માવા, મિલ્ક પાવડર કે એક પણ પ્રકારના ફરાળી લોટ, રાજગરાનો લોટ, ઘી કે તેલ કંઈ પણ વસ્તુ વાપર્યા વગર માત્ર થોડા સમયમાં અને એકદમ ઝંઝટ વગર આપણે ફરાળી મોતીચૂર લડ્ડુ તૈયાર કરી શકીએ છીએ, જે ટેસ્ટમાં બહુ સરસ લાગે છે અને તમે ફરાળમાં કે ફેસ્ટિવલમાં લઈ શકો છો. તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે આપણે અહીંયા લગભગ અડધા કપ જેટલો સાંબો લઈશું. સાંબો ફરાળમાં લઈ શકાય છે અને પાચનમાં હળવો હોય છે અને આ વેરાયટી તમને એકદમ નવી પણ લાગશે અને ખાવામાં પણ મજા આવશે તેવી બનશે. તો સાંબાને આપણે 1 થી 2 વાર સાદા પાણીથી ધોઈ લેશું, જેથી કચરો સાફ થઈ જાય. આ સાંબાને ધોઈ લીધા બાદ હવે જેટલો સાંબો લીધો છે ને તેનું ડબલ આપણે હુંફાળું પાણી લેવાનું છે. મતલબ મેં જે કપથી સાંબો લીધો છે તે કપથી ડબલ, એટલે કે મેં અડધા કપ જેટલું સાંબો અને 1 કપ જેટલું હુંફાળું પાણી લીધું છે. અને હવે આપણે આ હુંફાળા પાણીની અંદર આપણા સાંબાને 20 થી 30 મિનિટ માટે પલાળશું. જો ઠંડા પાણીમાં પલાળીએ તો કલાક પલાળવાનો છે અને હુંફાળા ગરમ પાણીમાં પલાળીએ તો 20 થી 30 મિનિટમાં પલળી જશે. લગભગ 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે આપણે સાંબાને ગેસ ફ્લેમ ઉપર રાખવાનો છે અને એકદમ ધીમા ફ્લેમ પર આપણે પકાવવાનો છે. આપણો સાંબો ખીચડી ના બને તેનું ધ્યાન રાખવાનું છે અને સાંબો ચીપકે નહીં એટલા માટે આપણે અહીંયા લગભગ અડધી નાની ચમચી જેટલું ઘી ઉમેરશું અને એકવાર આ રીતે મિક્સ કરી દઈશું. સાંબાને હંમેશા ધીમા ગેસની ફ્લેમ પર પકાવવામાં આવે તો દાણો એકદમ ફૂલીને મોટો થઈ જાય છે અને ખીચડી જેવો નહીં પણ ભાત જેવો છૂટો તૈયાર થાય છે. તો ઢાંકીને 1-2 મિનિટ માટે કૂક કરીશું અને ગેસની ફ્લેમ ધીમી રાખીશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે પાણી બિલકુલ નથી, સાંબાના કારણે શોષાઈ ગયું છે, પણ દાણો કાચો છે કે નહીં તે ચેક કરી લઈએ. અત્યારે તમને આ જે ટેક્સચર દેખાય છે તેના ઉપરથી લાગતું હશે કે સાંબો પાકી ગયો છે. તેમ છતાં આપણે આ રીતે દાણાને મેશ કરીને જોવાનો. અત્યારે દાણો મેશ થઈ જાય છે, મતલબ સાંબો પાકી ગયો છે. પણ દાણાને છૂટો છૂટો તૈયાર કરવા માટે તેમાંથી વરાળ કાઢીને ઠંડો કરવો જરૂરી છે. તો 10-15 મિનિટ માટે સાઈડ પર રાખી દેશું, જેથી સાંબો ઠંડો થઈ જશે અને પરિણામે છૂટો થઈ જશે. તો સાંબો ઠંડો થઈ ગયો છે અને ઠંડો થતાં જ એકદમ દાણો છૂટો છૂટો તૈયાર થયો છે. જો પહેલાં તમને લાગતું હશે કે સાંબો ખીચડી જેવો તૈયાર થયો છે, છૂટો થઈ શકે તેમ છે જ નહીં, પણ જેવો ઠંડો થયો કે એકદમ દાણો છૂટો થઈ ગયો છે. જો છે ને પરફેક્ટ, દાણો કાચો પણ નથી અને દાણેદાર તૈયાર થયો છે. જેવી રીતે મોતીચૂર લડ્ડુમાં દાણા હોય છે ને તેવા જ દાણા આપણા આ સાંબાને પાકતા તૈયાર થાય છે. તો હવે આપણે આગળની પ્રોસેસ ગેસ ફ્લેમ પર કરીશું. હવે જેટલો સાંબો છે ને તેની અડધી ખાંડ લેશું, મતલબ અડધા કપ જેટલો સાંબો હતો તો 1/4 કપ જેટલી મેં ખાંડ લીધી છે. અને હવે જેટલી ખાંડ છે તેનું અડધું પાણી, એટલે કે લગભગ કપના 8મા ભાગનું પાણી લીધું છે. તો ફ્લેવર માટે થોડા એલચીના દાણા અથવા એલચી પાવડર ઉમેરી શકાય, જો કે પસંદ હોય તો. અને અહીંયા આપણે માત્ર ખાંડને ઓગાળવાની છે, તો ગેસની ધીમી ફ્લેમ રાખી આ રીતે ચલાવશું. તમે જો કલરફુલ લાડુ તૈયાર કરવા માંગતા હોય તો ફરાળમાં કલર લેતા હોય તો કલર લઈ શકો છો, પણ આપણે અહીંયા કેસરનો ઉપયોગ કરીએ છીએ જે ફરાળમાં લઈ શકાય. ઘણીવાર ઘણા બધા લોકો કલરનો ઉપયોગ નથી કરતા, તો કલરની જગ્યાએ કેસરનો ઉપયોગ કરી શકાય. અને કેસર પસંદ ના હોય અથવા ઘરમાં ના હોય તો સ્કીપ કરીને વ્હાઈટ લાડુ પણ તૈયાર કરી શકાય. હવે આ રીતે ચલાવશું અને ખાંડને ઓગાળશું. અહીંયા ચાસણીની ઝંઝટ કરવાની પણ જરૂર નથી, માત્ર ખાંડને ઓગાળવાની છે. પણ ગેસની ફ્લેમ ધીમી રાખશો તો ખાંડ બરાબર ઓગળી જશે, કારણ કે પાણી ઓછું છે તો ખાંડ ઓગળતા ચાસણી આવવા લાગશે. તો ગેસની હાઈ ફ્લેમ ના રાખતા. ખાંડ ઓગળી ગઈ છે અને કેસરના કારણે કલર પણ એકદમ યેલોઇસ્ટ આવી ગયો છે. તો આપણે આ જે સાંબો તૈયાર કર્યો છે ને એકદમ છૂટો છૂટો, અત્યારે જો તમને ટેક્સચર દેખાતું હશે એકદમ છૂટો છે. જો તો એ સાંબો ઉમેરી અને મિક્સ કરી દઈશું. માત્ર 1-2 મિનિટમાં જ આ સાંબો છે ચાસણીને એબ્ઝોર્બ કરી દેશે, એટલે કે દાણો એકદમ ફૂલી જશે અને ચાસણી પી જશે. તો ટેક્સચર એકદમ ઘટ થઈ જશે અને આપણી આ વેરાયટી છે તે કડાઈને છોડવા લાગે ને ત્યાં સુધી ધીમા ગેસની ફ્લેમ પર મિક્સ કરવાની છે. જો અત્યારે દાણા તમને મોતીચૂરના દાણા હોય તેવા દેખાય છે ને મિત્રો, એકદમ દાણેદાર અને મોતીચૂરના લાડુ જેવા જ આપણે ટેક્સચરમાં લાડુ તૈયાર થશે.
તો હવે થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે આપણું આ મિશ્રણ છે તે કડાઈ છોડવા લાગ્યું છે, મતલબ મિશ્રણ હવે લાડુ બનવા માટે તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરી થોડું ઠંડુ કરી લેશું. 10 મિનિટ જેવો ઠંડુ થઈ જાય પછી હાથને એકવાર ઘીથી ગ્રીઝ કરશું, જેથી આપણો સાંબો હાથમાં ચીપકે નહીં. અને આ રીતે થોડું થોડું બેઝ હાથમાં લેતા જશું અને શેપ પ્રમાણે લાડુ બનાવતા જશું. થોડું ગરમ હોય બેઝ ત્યારે જ લાડુ બનાવો તો એક પરફેક્ટ શેપ આપી શકાશે, નહીં તો જેમ જેમ આ મિશ્રણ ઠંડુ થતું જશે તેમ લાડુ બંધાવવામાં થોડી તકલીફ થશે. તો આ રીતે મેં લાડુ બનાવી લીધા છે. તમે એકવાર ટ્રાય જરૂર કરજો. ટેસ્ટફુલ લાડુ તૈયાર થાય છે અને ઘી તેલ વગર વેરાયટી તૈયાર થાય છે. હવે હું અહીંયા આ રીતે પેપર કપમાં એરેન્જ કરું છું, જેથી એટ્રેક્ટિવ લુક આવે. જો કે ડેકોરેશન કરવું એ તમારો શોખ હોય તો કરી શકાય, અધરવાઇઝ સ્કીપ કરી શકાય. તો આ રીતે બધા લાડુ તૈયાર કરી ઉપર ગાર્નિશિંગમાં ઈચ્છા હોય તો ડ્રાય ફ્રૂટ કે પિસ્તાથી ડેકોરેશન પણ કરી શકાય, જો કે ઓપ્શનલ છે. તો તૈયાર છે ફરાળી ઇન્સ્ટન્ટ બિના ઝંઝટ લાડુ. ખાવામાં એકદમ નરમ છે અને ટેક્સચર એકદમ સ્મૂધ છે. જો છે ને એકદમ શાઇનિંગવાળા અને જ્યુસી આપણા લાડુ જેવા મોતીચૂર લાડુ હોય તેવા જ. તો બનાવો તો કેવો ટેસ્ટ લાગ્યો જરૂર કોમેન્ટ ફીડબેકમાં શેર કરજો. અને આ લાડુને તમે ફ્રીઝમાં રાખી 2 દિવસ ખાઈ શકો, 1 દિવસ બહાર રાખીને ખાઈ શકો છો. ફરી મળીશું એક નવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.